કોરોના મહામારી વચ્ચે પસાર થઈ રહેતા લોકોનું કહેવું છે કે ગુજરાત સરકાર દ્વારા 25% ફીની જગ્યાએ 50% ફી માફી કરવામાં આવે તેવી રજૂઆત કરીએ છીએ। ત્યારે અત્યારે જે ગુજરાત સરકાર દ્વારા 25% ફી માફી કરવામાં આવી છે તેને વાલીઓએ અયોગ્ય ગણાવે છે। કોરોના મહામારી વચ્ચે પસાર થઈ રહેલા લોકોનું કહેવું છે કે ગુજરાત સરકાર દ્વારા 25% ફીની જગ્યાએ 50% ફી માફી કરવામાં આવે તેવી રજૂઆત કરીએ છીએ। અત્યારે જે ગુજરાત સરકાર દ્વારા 25% ફી માફી કરવામાં આવી છે તેને વાલીઓએ અયોગ્ય ગણાવે છે। સ્કૂલ ફીમાં 50% ફી માફી મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ વાલી પ્રત્યે, બાળકો પ્રત્યે સરકાર કોઈ પણ પ્રકારની માનવતા રાખેલ નથી। શાળા સંચાલકોના હિતમાં નિર્ણય કરે છે, જે નિર્ણય વાલીઓ સખત શબ્દોમાં વખોડી કાઢે છે। ફરીવાર વાલીઓએ એક જૂથ થઈ મુખ્યમંત્રીશ્રીને સામૂહિક સહી કરી પોસ્ટકાર્ડ દ્વારા 50% ફી માફી માટે રજૂઆત કરવામાં આવી છે, જેમાં પાલનપુર ખાતે અલગ અલગ વિસ્તારમાં વાલીઓ દ્વારા સહી કરવામાં તેમજ પોસ્ટકાર્ડ લખવાનું અભિયાન ચાલુ કર્યું છે। ગુજરાત સરકાર કોરોનાની મહામારીની પરિસ્થિતિ વચ્ચે વાલીઓની રજૂઆત છે કે સ્વીકારીને 25%ની જગ્યાએ 50% ફી માફી કરે તેવી વાલીઓની માંગ છે। પાલનપુર વાલી ગિરિજન આંદોલન સમિતિ બાબતની લડાઈ લડી રહ્યું છે। ફી અંગે 50% ફી માફી કરવામાં આવે તે માટે પાલનપુર ખાતે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને પોસ્ટકાર્ડ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પાલનપુરના આગેવાનો તેમજ વાલીઓ ભેગા મળીને રજૂઆત કરી હતી। જીગર ઠાકોરનો રિપોર્ટ, પાલનપુર।